તો હાલો દોસ્તો, હું છું હીર પટેલ અને તમારે મારા ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજનો વિડીયો હું તમને દેખાડવાનો છું. યાદ આવી ગયું. આજનો વિડીયો હું તમને એક ચીપેસ્ટ પ્રાઇઝની ગન દેખાડવાનો છું. એનું આખા ગુજરાતમાં કંઈ પણ સ્ટેશનરી પણ મળી જશે અને તમે એ ખરીદી શકશો. તમારો ટાઈમ ન જતો હોય તો તમે બીજાને મારીને એટલે આમ રમી શકો છો. તો આ વિડીયો જોવા માટે પહેલાં મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક આપજો ને કમેન્ટ જરૂર આપજો. તો પહેલાં તમને ગન દેખાડી દઉં છું, ગનનો રિવ્યૂ બતાડી દઉં. ગન છે આવી, તમે જોઈ શકો છો. ગન આ જે છે એ રબર બેન્ડ છે ને આ જે છે એને ખેંચવાનું આવે. આ આગળની સાઈડ એક હોલ હોય ને તમે જો તમારે યુઝ કેમ કરવાની, આ જે હોય કે નહીં એને ફૂલ પ્રેસ કરવાનું, પછી આ રબર એમ થઈ જશે. તો રબર આમ લાસ્ટ સુધી આવી ગયું. તો આપણી ગન રેડી. તો હવે ગોળીઓ કેવી રીતના બનાવવાની, ગોળીઓ કેવી રીતના નાખવાની હું શીખવાડું. તો ગોળીઓ બનાવવા માટે આપણને એક કાગળિયું જોશે, કોઈ પણ કાગળિયું. મેં ન્યૂઝપેપરનું કાગળિયું લીધું. પછી એને આમ ડૂચો વાળી નાખો. પછી ગોળી કેવી રીતના નાખવાની, આ જે હોય આપણે આ ગન પુલ તો કરી હતી, જોઈ શકો છો. પુલ કરી હતી એને એમને રહેવા દેવાનું. પછી આ જે ગોળી હોય એને આની અંદર ભરાઈ દેવાની. તો ગોળી ભરાઈ ગઈ છે જુઓ દોસ્તો. પછી મારવાની કેમ, આ જે હોય આ જે દેખાય છે એને આમ પકડવાનું. અહીંયા નહીં પકડતા દોસ્તો, અહીંયા નહીં પકડતા, કેમ કે ત્યાં રબર વાગી એકવાની સંભાવના છે. અહીંયા કાં તો અહીંયા, એટલે જો અહીંયા કાં તો અહીંયા આંગળી નહીં રાખવાની, અહીંયા જ રાખવાની. પછી આને પ્રેસ કરવાનું એટલે આમાં અવાજ આવશે. અને આમાં કોક બાળકો તો પથરા નાખીને રમે, કેવું વાગતું હશે બિચારાઓને. તો આપણે પેપરને યુઝ કરવી તો વાગે નહીં. તો જુઓ, ફરીથી કરું છું. ફરીથી એક ગોળી બનાવી નાખવી, ડૂચો વાળી નાખો. પછી ગોળી નાખશો, પછી પુલ કરશો, પછી ગન રેડી. તો આ વિડીયો સરસ મજાનો હતો અને આ તમને સારો લાગ્યો છે તો આ વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ જરૂર કરશો. સબસ્ક્રાઈબર વધારે હશે તો નવા અપડેટ આવતા રહેશે. બાય બાય દોસ્તો.